આ ગયો ભક્કુભા બંકુ દાદા વાઘો ના વાઘની એન્ટ્રી થાય ભલ ભલા પચ્છા પડે જાય દુશ્મનો માં મચી જાય છે ભારી હા મારા બંકુ દાદા હા મારા બંકુ દાદા હા મારા બંકુ દાદા બંકુ દાદા બંકુ દાદા તું બાઈક પાર્કિંગ કરી અને આવી જા હો જો અડો ધુલેટ બાઈક જગે તો હાઈટ ઉપરમાં જો તાકાત ઘણી છે આપણામાં તો આજે ગામમાં ખબર પડશે કે બક્કુ દાદા આજે ધૂળેટી કરવા આવ્યા છે એમ. હા એ તો ખબર તો પડશે જ કે અને જો તને એક બીજી વાત કહું મારા પર આટલો રંગ લાગુ ના જો પાહો શું કીધું તો તમે હું લેવા ઉતર્યા તો થોડી ઇજ્જત છે ને ઈ રાખવાની બમ હડો એ તો ઇજ્જત તો રહે Let's go. આ ગયો ભક્કુભા બંકુ દાદા વાઘો ના વાઘની એન્ટ્રી થાય ભલ ભલા પચ્છા પડે જાય દુશ્મનો માં મચી જાય છે ભારી હા મારા બંકુ દાદા મારો આવું કહો છો એટલે બોડીગાર્ડ બોલો ઓમાં આવો કે લે છોકરા ધૂળી રમી છે ધૂલેટી ધૂળી ના રમી એ ગારે મને બગાડતી જ નહીં કે ચી તો ધૂલેટી તો બગાડે ખરા પણ બક્કુ દાદો જ પાહો આજે કેટલો ખોફ છે ખબર મારો ગમો એ તો અત્યારે ખોપ ના ચાલે આ તો તહેવાર છે આ બક્કુ દાદો તો ખોફ જ નહીં એટલે આ છોકરા પડી નકર કોઈ મોટો જ નહીં તો ખાલી મને જોઈ ખાલી પટ્ટી મારે તહેવાર છે ધૂલેટીનો કોઈ ના કહેવાય એ કે આ તહેવાર દાડે મારે રંગવું પડશે પણ આખી જિંદગી બધાનો કલર કરતા છે ને આજ તમારો કલર થઈ જવાનો છે ગમ્યું એ તો ધૂલેટ છે તમતાર રમો પૈસા એક મિનિટ ઉભારો પૈસા મને તો ખાલાની આલ લીધી જબરજસ્ત તમે મને તને શું 100 મહિને જ પગાર આલ્યો છો શોખી ભૂખેર તો ખાડા નહીં છો રમો તમે યાર અમે સાઈડમાં ઉભા છીએ હો. કલર જોવા કલર છે ને વોશઅપ નાખતા નહીં ખાલી ગર્લફ્રેન્ડ બુકેટ હારું તમે આવા કરી મેળાવો વખત નહીં કલર ખાઈ ગયા છે ને આ તો એ તો થાય આ તો ધૂલેટી છે ધૂલેટી છે ધૂલેટી એ તો ધૂલેટી છે થાય બધું થાય તો બોડીગાર્ડ ખાલે બાર ગોમો ખાલે બાર ઘઉં હેઠે ખાલે છોકરું રોતું હોય ને તો ખાલે હું આખાડે નીકળું ને તો છોકરું ચૂપ થઈ જાય Yes, અને- boss. અને આજ જોજે આ છોકરાની હું મારી હાલત કરી છે યસ બોસ હવે જો બીજી વાર જો ગામમાં કોઈ ભેગો થયો અને જો કલર મને અડ્યો તો એનો હજી ખબર નહીં કે આ બક્કુ દાદો ખોફ થયો છે હાલ તો કૂતરાનો લુગડો લઈને એવું કરીને મેલ્યું છે તને એક તો છોકરાને આબરૂ કાઢી છે અને એક તો મારો આ બોડી ગાર્ડે આબરૂ કાઢે છે અલ્યા મૂર્ખા તાની હું બોડી ગાર્ડમાં બનાવ્યો છે કોઈ ઓમ તારા છોકરા ના તો પડાય કે એ તો તહેવાર છે ના પડાય અધી હારવું નહીં બક્કુ દાદા તો ખોબ અધી ઓછો નહીં છો ખાલે ગોમો હેડો ખાલે તો છોકરાને બતાવ્યો તમારો ખોફ તો હાલ એટલે આબરૂ કાઢી મારી તો લે બધું જાય આ તો તહેવાર છે જોડો બસ રોયા વગર હેડો જાણી અલ્યા રોજ જેવું કર્યું છે અલ્યા રો ને પ્લેડો હવે તો ધૂલેટી તો 12 મહિને આવે પણ મારો ખોફ જતો રહ્યો એ તો જાય તહેવાર છે રોયા વગર ગમો બોસ હું તો ના નતો પાડતો ધૂલેટી છે નહીં જાવું આપણે મેં જોજી સેવા છે આપણા બુઢિયા કૂતરા છે જો તેટલા દેખાય છે હવે હું બોલું કરો ખરેખર આજ એક વાત મગજમાં યાદ આવી કે ગમે એવો ડોન હોય ને ગમે એવો ડોન તો તહેવાર દાડીને ઝૂકવું જ પડે તમારો છોકરો તમને ના ઓળખે એવો કરે એવા કરીને નેલા તમને આજ તો એ કે આધી મારો ખોફ ઓછો નહીં છો તું ખાલી મારો ખોફ બતાવ ખાલી ગમો હેડ તું હમણે છોકરાને મારે આબરૂ કાઢી છે અને આજ મને ફાવતા ચડ્યો છે અને આજ મને ગત્તો નહીં બોલવાની મારો ખોફ જોવો છે ને ખોફ જોવો છે ને ગમો હેડ ખાલી ખોફ બતાવ મારો બોસ મારો પગાર કેટલા મહિને જ બાકી ખબર છે તમને અરે પગાર આલ્યા આ તહેવાર આવ્યા છે આજે તહેવાર આવ્યો એટલે કહું છું બોસ
તારા પગાર મળી જાય તને શાણી આવતી દિવાળી આ વખતે ઉતાણીએ અલા એટલી કરતો ના સાલા પછી ઘેર જોવે ના જો બોડીગાર્ડ આજે ખાલી જો આ તો છોકરો હતો અને જો બીજો હોત ને તો આજે હું થોડી હું રંજી નાખો અને કલર ટીચર રંગાવો એનો લોહીથી રંગાવો પણ હાલ તો તમને રંગીન મળ્યા કે એ નહીં એ ગોમો કોઈ ઓળખશે અલ્યા ગોમો ખાલી મારું શકલ લે ખાલી મારી હેડસા ઓળખીશ તું ખાલી હેડ હમણે રોજ તમારા રંજીના છે આ તો કોઈ ઓળખે નહીં કે અરે પેલા બકુ દાદો છે એમ જો હેડા 108 ની ગુડ તમે તો જાઉં છું અલ્યા ઓય આવો જવાય જવાય બેહો બેહો મોડું થાય મારે અલ્યા ભાઈ જવાય આજ તો તહેવારના દાડે તો બેહો હા બોલો બોલો મજા છે ને હવ ઓ કરે છોકરો બહેરો મજા એટલે બધા સુખ શાંતિ સુખ શાંતિ છે ને હવ અને તમે તો 108 ની ગુડ સનસનાટ ઉપડ્યા તો ગોમ જેમ નહીં આવતા ગોમમાં હમણાં જ નહીં આવતો વરિયાળી બગાડી છે તો હમી કરવામાં રાસો વરિયાળી તો બહુ બધાના દાટ વાલ્યા શું કરવાનું કે જો અને શું કરવાનું તો કે મુયા તો ઘેર જ જો જ નહીં પણ તો શું થાય આ તો જો ગોમમાં એ ક્ષેત્રમાં ઊંઘ્યો તો ખેતરમાં તો આપણી આખી રહેવાના તો રોજ પણ આજ તો જો ગોમમાં નીકળ્યા ને ઓવે. એમાં છોકરા રાડ પડાવી છે રાડ પડાવે છે કલર કલર 150 રૂપિયા તો આલી રહ્યો તાણી 50 રૂપિયા શાકભાજી લાવીને 150 રૂપિયા આલવામાં છે છોકરા. તો તમને હમણે પકડશી એવું છે પકડશી હમણે તાણી અને આમ બીજી શાંતિ છે કે હવ શાંતિ કે ગોમમાં જો ને હા તો જોઈને જાજો પાછા ના હંતા તો જવું નકા આતા તો છોકરા હંતાઈ રે કુણામ અસ્તુબાના નેવણીમાં ચી નેવણે અને અસ્તુબાના રૂપિયા પહેલા તો આપણી રૂપિયો માગતા અને આ તો 10 ની વાત નહીં કરતો તાણી 10 રૂપિયા કી ડાયરેક્ટ 10 ને 20 ચાલ મેં લાવ ના બસ હવે ચા નથી પીવો મોડું થાય જવું અલ્યા પણ કોક દાડો આજ પીન જાવ તો સારું હતું વળી આવશું તહેવાર પછી તહેવાર પછી આવશું હા તો હું હોય બેઠો છું ટાઈમ મળે ને તો વળતા આવો તમે એ સારું ઓકે હા સારું તાન હડો હા અને આમ હા લઈ લો બધું જે હોય ને બાદરી વાળો વરિયાળી પાછા કોઈ સાર નહીં પણ હવે ઘઉંથી થોડા ઘણા જ લે હા ઘઉં છે ખોયવા છે ને 12 મહિના કોઈ હો થાય સારું હડો તાન હા એ સારું કે આવજો એ હા શું કરવાનું લોકોને આ વરિયાળી તો દાટ વાયલા છે એક મકા કોઈને દાટ વાયલા છે ને એક આજનો દાડી છોકરાને દાટ વાયલા છે તો નીકળવા જ નહીં દેતો અમે 10 રૂપિયા માગતા નહીં ગોમો છે એટલે 150 આલીને આવી ચાલ્યું અલ્યા બેટી નહીં આ 12 મહિનાનો તહેવાર છે કોઈ છોકરાને ઊંચા હે ના બોલાય પણ અમે 10 રૂપિયા માગીએ તો અમને તો કઈ નહીં એટલે તારી વાત ગોમો છે 150 આલતા તારી વાત અલગ છે તારી વાત અલગ છે ને એ છોકરાની વાત અલગ છે આખી જેમ કે આ તહેવાર છે ને તહેવારના દે કોઈ છોકરાને ઊંચા હે ના બોલાય એનો હક કહેવાય આજ તો એ વાત સાચી જે તું જા ગમો જઈ શાકભાજી કોક લેતા હેડ હવે હું તો નહીં જતો નેટ નાહીનું ભોસ્યો છું એવું છે તો મારે જ જવું પડશે પાછા 150 રૂપિયા કાઢવા પડશે આજ એ તો આખો દાડી ના હોય એક વખત આલ્યા એટલે પટ્યું અલ્યા છોકરાને તો ઓળખતો નહીં નહીં માગી તેમ તો જો નિહાળ્યું ડ્રાઈવર અને વધરું આ એક જ જેવો આવી એમાં હું ડ્રાઈવર શું આવી ગયો પાછો તમે તો આવ્યાના ડ્રાઈવર હો કે હવે હેડ બરોબર છે તું જા હેડ ઘરમાં હું આવું એ દુકાન જઈને શાકભાજી લઈને હારું હડો પૈસા પડ્યા છોડો બસ છોકરા લીસી કે શાકભાજી આવે છે તો ગમમાં જાય ત્યાં ખબર પડે બારો 100 રૂપિયા લાવો ખજૂર પૈસા ના હોય કંટાળી ના આવે છે ખેતરમાં શું પૈસા લાવવા લાવો પૈસા લાગે પૈસા કલાક ના ઓર્ડર હતા. મારશે હમણાં ખાલી ખોપ તો હવે હું હતા ઉધો ખાલી ગમે એન્ટ્રી છે હા. આ બક્કુ દાદા જો આ છોકરા હતા અને કોઈ આ જો કયા બીજો હોત ને તો એ રંગી નાખો યસ બોસ ચલો હવે આજ ખબર પડશે કે બક્કુ દાદા ગોમમાં આવ્યા છે ને કે મોણસો ખાલી હલી જાય યસ બોસ કોણ આવે છે વદરાજો ઓળખાતો નહીં અલે આ તો બોસ યાર વધરા જેવું કહે છે આપણે એ તું હજી મને ઓળખતો નથી મારું નામ છે બક્કુ દાદો અને બક્કુ દાદા એન્ટ્રી થાય ને તો ભલભલા હાલી જોય મારું નામ લઈને એ બક્કુ દાદા તો અમે ઓળખતા જ નહીં એટલે તારી આ કલર લાગ્યા પછી તો બકુ દાદા કોઈ ઓળખતો જ નહીં તાણે એ બોડીગાર્ડ યસ બોસ એટલે કલર લાગ્યા તો મને કોઈ ગમો ઓળખતું જ નહીં લાવો ઓળખે બોસ એટલે બક્કુ દાદા જેવા લાગતા જ નહીં બકરી જેવા લાગે છે દાદા એ તું ખાલે બાર ગોમું ખાલી પૂજ્ય કે ખાલી બક્કુ દાદા એન્ટ્રી થાય ને તો ખાલી માણસો ખાલી આમ થથરી જ હોય છે અને અરે મન નહીં ઓળખતો લે પણ બકરી જેવા લાગે છે જેમ માણસો બસરી બોસ બકરી જેવો કહે છે બોસ
એ તું અત્યારે કરજે મારું લો બોસ મૂર્ખા આવી દે તો અલ્યા તારી આયો આ બંદૂક લઈ લાયો આ બંદૂક તો ભૂલી ગયો તો આની ઉપર લાવી દે આ તો ધુલેટી છે બોસ ભગવાન ઉપર હો લગાવો બોસ હવે હું કહું છું યસ બોસ હવે મને મારી ઓળખાણ આવવી પડશે યસ બોસ જો મારું નામ છે ને બક્કુ દાદો છે કોણ છે બક્કુ દાદો બોલો બક્કુ દાદો બીજી વાર મારો હવે ના પડતો અને જો મારા હવે પડે ને તો આ તો ખાલી કલર છે સમજાય છે અરે આખી જિંદગીથી કોકનો કલર કરતા આવ્યા છે ને તમારો કલર કઈ નાખશે અરે હા તે રોગ ગમો છો રોજ મુએ જોઉં જ તાણ અલ્યા અરે મૂર્ખો મારી જેમ આવરું કાઢે છે અલ્યા એમ નહીં એમ ધમકી નહીં હાલવાની એને એમ કે આ તો ખાલી કલર છે બીજી વાર હમ ભીટકણો ને તો તારા માથાનો કલર આવો ઉતરશે એમ કે મને એને 12 મહિને જ પગાર નહીં આવે ને મને બોડીગાર્ડ રાખ્યો છે અને અરે કીધું કે મને બોડીગાર્ડ રાખ્યો છે બોસ કરો પણ એને પગાર ના હાલ્યો તો બક્કુ દાદે તમે પગાર ના હાલ્યો પણ રહેવાનું ક્યાં આવે છે ના પાસે આ તો ગુલામી ના કરે ને આ તો બોસ નહીં મૂર્ખો છે એક જાતનો અલ્યા કીધું અલ્યા મૂર્ખા તો દોઢું બોલી છે બોસ દોઢું નથી બોલ્યો પગાર આવી જાય તો તમારી વાત ના પેલું કરે પગાર પાડતા હું નહીં બોસ છો એવું કીધું તમારી શોગન તમારા માથાની શોગન તું કે છે વખત લે ઓને અધગડ આખા ગોમો બૂમ પડાવે છે આ હું બૂમ પર આવ્યો લાગતા જ બક્કુ દાદા છે અલ્યા મારું નામ બક્કુ દાદો છે ખાલી એન્ટ્રી થાય ને તો ખાલી આ ગામમાં પૂછી લેજે કે બક્કુ દાદો હોય ને તો આવડું છોકરું રોતું હોય ને તો સોનું રહી જાય છોકરો રોતો સોનું ના રારું બહેનું બીવાઈને ઉડે હેડે એટલે અરે મારા આજ આ મને આ છોકરા કલર કરી ગયા છે અને આરા ગામના મારો કલર કરી જોઈ છે અલ્યા તું જતો રે ઓથી લે જતો રે મારું મગજ ગરમ થાય મારું મગજ તપે ને એના પેલા તું જતો રે હું તો મારા ઘેર દઉં છું હવે પણ તમે ગમો રહો છો આ રોજ હું જોઉં વારું અલ્યા તને બોસ એક વાત કહું આખી જિંદગી તમે કોકનો કલર કરતા આવ્યા છો બરોબર એટલે તમે હવે એ કલર તમારા ઉપર જ આવવા છે જોઈ ખરેખર મોજ ના આવ્યો જ ને તો મારી આબરૂ એવી નહીં હોત આ મોજ ના મળ્યો બોસ તમે કહેતા ના હતા તું કહેતો સાચી વાત છે ખરેખર મોજ આજ ધૂળટીને તારે ના આવ્યો આજે હું રંગાઈ ગયો અને મારું હા બોડીગાર્ડ આ મને છે લોકો નહીં ઓળખતા ખબર છે આ મારું મોઢું કલરવાળું છે એટલે હવે મોઢું ધોઈને જવું પડશે આ રોડો તો સાફ કરીએ પૈસા તો લાયા છે કે તું તો પૈસા તો આલી હેડો કે આ ગોમો છોકરો બહાર રાઈડ કરાવી ખબર છે હા ખબર છે ખબર એ શું આપણે લ્યા આ મોકળા જેવું કોણ આવી જોડ્યું અમે બોસ સી બક્કુ દાદો બક્કુ દાદો છે વદરા જેવું છે અરે બક્કુ દાદો આ થઈ ના બક્કુ દાદો આવે ને તો પહેલથી અમેથી ખબર પડશે કે બક્કુ દાદો આયા છે થોડું મર્યાદામાં બોલો બક્કુ દાદો સી અને મોઢું ધોઈ નાખશે ને તો તમારે નાઈ જવું પડશે ખાલી લાગતો જ નહીં જોઈતી બક્કુ દાદો અલ્યા મારા છોકરા બોડીગાર્ડ જ નહીં ઓળખે તમે બકરી જેવો છે એટલે હાઈટ ઉપર મોજ જો તમે બોડી જોવો ખાલી જેન ચકડાશો ને હું એટલે બોડી હમણાં બગલમ ગાડી ભમાઈ ના છું હમણાં હાલ ખરેખર આ છોકરાને મારી આજ ખોફ રાખ્યો નહીં પણ આજ તહેવાર નડે ને કે હું છોકરાને જીવતા ના છોડે જીવ છોકરાની આખી જિંદગીથી બધું પૂરું જ કહે છે છોકરાનો ખોફ તમારામાં શું રહેવા ખોફ અલ્યા પણ લાગતા જ નહીં બક્કુ દાદા હું બક્કુ દાદો અરે બક્કુ દાદો બકરી છે જેવા લાગે છે આ તો હમણાં મોઢું ધોશે તો હમણાં ખબર રાખે મોઢું તો એ તો અદરા જેવા દેખાય મોકળા જેવા દેખો સર હું ફરક પડશે કે તું લાજો ખાલી મારો ખોફ બતાવું ખોફ મારો જો આ ખોફ આ બકુદાનો ખોફ છે આવું કરેલા તમે એ શરમ નહીં આવતી લ્યા ખોફ તું ખોફ બતાવું મારો લો અરે ઓછી જા ને કે થાપો ખાય મને હાલ તું આ બક્કુ દાદો હમણાં ભમાવજી બક્કુ દાદો ભમાવશી છે આ પકડ બગાડા છે તું એ યા અડી જાજો ને ખોટા પણ જીવતા નહીં છોડું મારું નામ બક્કુ દાદો છે એટલે બક્કુ દાદો એ તો કલર નાખી દો છે ને હજી બક્કુ દાદો એટલે બોસની અલ્યા ખરેખર આ મારું આજ મોઢું જોઈ રહ્યા છે મને બધા અલ્યા મને છે બે આલી હોય ને પકડ્યો અલ્યા આ તો તું અલ્યા આ તો મોતની આ તો બોડીગામ ખરેખર આ મારું આજ મોઢું એવું છે ને એ કે મને હારે આડી ગયા છે ખાલે મને હજી કોઈ ઓછો નહીં હું બક્કુ દાદો છું ને એ મને ઓછો નહીં હજી મોટું દોરાવો છે તમારું હા બોડીગામ મારે મોઢું ધોઈને દેખાવું પડશે
તું છે ને પેલું લુગડો ધોવાનું બરાબર આવે ને એટલે લેતા આય. હેડ હેડ અલ્યા ઈને ઈની જરૂર નહીં લે આના બુગડું પડશે. આ બકુ દાદા ખોબ જો હવે ખોબ જો એટલે અડજો તમારે હું મોઢું દોરાવું. ઓ બાબા ઓ હંતુભાઈ બેહો બેહો. હું ના કહેતો તો ને મને ખબર હતી કે આપણા ગામના છોકરા છે ને બહુ અળવિતરો છે. આ છોકરો નહીં કલર કર્યો મને છોકરો તો નાહવાડ્યા તો હું તમારે તો ના રમાડતા ને છોકરા ના કર્યો હતો. હા, એક બક્કુ દાદો કરી હા અને આ તો મને ધમકી આલતા હતા. બક્કુ દાદો હા બક્કુ દાદો ના આવે. અરે બે બોડી કાર્ડ હતા, એક થોડોક શરીરમાં હતો ને એક ખેતલી જેવો હતો. દેખાતા ચેવા એને મોઢું ચેવું હતું? વદરા જેવું મોટું હતું. વદરા જેવું? હા ના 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 બક્કુ દાદા તો આખા અલગ જો ડેન્જર દેખાય છે થોડા. આ તને વદરા જોઈ દેખાતા હતા. વદરા જેવું હમ આપણા ગામનું હતું રહ્યું. હવે શીખર સોય ના હતા એ ખબર નહીં, પણ મને ધમકી આલીને ક્યાં છે હા કે હવે ગામમાં ફર કે ઉઠાઈ લે ગમે ત્યારે તને, ઓ એવું બધું બોલતો હતો? એવું બધું બોલતા હતા. એવો ચેવો બે માથાળો છે કે આપણા ગામમાં આપણે ધમકી હાલતો તો હાલ છે આપણા ગામમાં એનો દેખાય છે? ગામમાં ફરતા હતા, હવે શીખર શીખ જતા રહ્યા છે ખબર નહીં. ના ભાऊ બા એમ ડાયરેક્ટ એને ધમકી આલી જ ના ચાલે. લેવડો મને બતાડો ચિયો છે રહ્યો. રડો બતાવું. સહી જોડો છોકરો ક્યાં છોકરા શું કરી છે રમણા? હેડ ગામમાં એક વર્ધી આવી હાથ છાપ કરતા હોય હેડજે. અડજો કોણ છે આજ તો? હેડ હું આવું છું પણ બરક ભાઈ હાલ ને હાલ એડો ચિયો છે કોણ છે ને ચોકણ છે બતાવો ખાલી. ખબર પડશે પણ જ્યાં હઈ હઈ અલ્યા હવે તો શુદ્રોમ હું કઈ રંબાજ નાઈ જતા અમિત જ્યાં છે. અમાર તો નથી રંબી, પણ પેલું એક મોકળા જેવું આવ્યું હતું ને એની કલર નાખી છે, 2 શોટ દીધી છે એમ તો. તો બકરી જેવો હતો ને હીરો ચિયું મોકળા જેવું આવ્યું વળી ગોમમાં. આ ગામમાં મોકળા ઘણા રગડે હું કહેતો હતી ભીડાઈ ગયેલો છો ને. આ છે કોણ હવારો ના ભાઉભાઈ એમ કીધી તમે એમ કહો મોકળા જેવું આ મોકળા જેવું છે કોણ? ને રોલ ચિયો આવે ભજસ ખબર છે? હા. બક્કુ દાદાનો. બક્કુ દાદાનો બક્કુ દાદા નો હું બધો છે. હા એ તો હીરો જ. આ એક તો કાકા. હાસ્ય છે પાછો અલ્યા બક્કુ દાદા ખબર પડી જાય મારી મેં ગો ખાઈ નાખશે નહીં. હા એની પટાવશે આપણી બે જણાથી. ઉભો રે ડાયરેક્ટ પટાવાનો ના હોય. યા રડા જુઓ તો ખરા પણ યાર આ કલર થઈને આવ્યા છે. પેલું જોણવા દે અને 12 મહિનાનો તહેવાર છે ડાયરેક્ટ કોઈ ના કહેવાય. પણ જો આપણા ઉપર કલર નાખશે ને તો એ જોઈને જો મૂળોમાંથી હું તાર બાપો છું તું ઓળખી જ મને ઓળખું છું. બંધ થઈ જા થોડી વાર. બાપા કશી આગળ નથી પહોંચ્યો. હવે વાઉબા હા આપણી પોચે પોચ જાય છે કોણ રહ્યો પેલો તો? હા એને નક્કી કરી આપણે. અને બક્કુ દાદાનું નામ લઈને ગામમાં ફરે છે કે જેમ તેમ તો થોડો નહીં હોય રહ્યો. એ સાચી વાત. માથાનો તો હે જ. ને આમ તો બા હા જો ને હા. તો છોકરાને થોડો શેટો રાખજો, ના કે આ ગરમી કરે છે ને હા. એના આગળ જે બોડીગાર્ડ છે ને હા. ઊંચો કઈ ને ગભે કઈ લઈ જા બંગલમાં ગાડી લઈ જાય હો છે એવું છે? તો હા. તો અમે તૈન હું આપણી પોચે પોચ જાય છે કોણ પેલો ઓળખાણ હા. પાડો અને ગામ આપણું છે. લેવડો. કોણ બોલી જાય? આ ગયો ભક્કુભા બંકુ દાદા વાઘોના વાઘની એન્ટ્રી થાય ભલ ભલા પચ્છા પડે જાય દુશ્મનો માં મચી જાય છે ભારી હા મારા બંકુ દાદા હા મારા બંકુ દાદા પડશે હવે કે બકુબાની એન્ટ્રી થાય ને એટલે પછી ગોમમાં શિવા હાહાકાર મચાશે. હાહાકાર તો મચી ગયો. હો આ તો બધા ગોમના આયા ને ભાઈ રાત છે. ગોમના આયા ને આવ્યો તો હવે બોડીગાર્ડ હવે ખાલી બોડીગાર્ડ જો ખાલી મારો ખોપ જો ટોપની આ તો એ બધાને હું ઓળખું છું. હા શુક્લો તો વદરા જેવું મોટું છે. ઓ ભાઈ ઓન નામ હમતી પાસે ઓન નામ પાથી પાસે આ મોટેરા નવો છે ઓન નામ જીતુ પાસે અને મારું નામ છે બક્કુ દાદા અને બક્કુ દાદાની એન્ટ્રી થાય ને તો ભલ ભલાના પાટિયા ખાઈ જોય. પડતું નહીં હાર્યું. આજુ વદરું દાદા કોણ છે આવું? નામ બધા લે છે આપણા બધાના. અને આપણે બક્કુ દાદા કે છે ને બક્કુ દાદો નહીં હાર્યા. વદરું દાદા છે. મારું નામ છે બક્કુ દાદો. અલ્યા તમને છેલ્લા તમે છે ભૂલી ગયા છો લ્યા? અલ્યા મારો ખોપ નહીં થઈ જોણતા અલ્યા બોડીગાર્ડ મગજ વાયુ નહીં થઈ ગયું નિકો. મગજ વાયુ થઈ ગયું છે. એમ તો બા હા હું કરું છું અનુવાદ. ઉભા. ઓલા આઈ એ કેણી? અલ્યા સમજાજી વાળી તું કોણ છે હાર્યું? અલ્યા બક્કુ દાદો છે. બકરી જેવા લાગે છે બક્કુ દાદો અલગ છે. કલર પણ હું ઓળખું છું એમ તો. કલર લગાવેલો છે એટલે ઓળખાતા નહીં. કોણ છે હાર્યું? બક્કુ દાદો લાગતા જ નહીં બક્કુ દાદો. બક્કુ દાદો આવા નહીં પણ અલ્યા બક્કુ દાદો છે તો કલર શાસી. આ લાગે બક્કુ દાદા નામ લઈને ગમો લાગે રવાડવા આવ્યો છે. તમે ઉકળવા આવ્યો છો ભાઈ? બક્કુ દાદો આજે બધા ખોપ હતા ને બક્કુ દાદો હા. પણ આજ બક્કુ દાદો એક મગજમાં વેમ આવ્યો
કે આજે છે ને એમાં એક વિચાર આવ્યો વિચાર આવ્યો કે બકુ દાદા છે ને આ તો ગામના જેટલા બીવરાયા છે ને પણ આજ બધા ભેગા થઈને ધૂળેટી રમવી છે. ધૂળેટી રમવા હા આ બક્કો દાદા નામ લઈને ગામમાં મૂર્ખો રમવાયો છે પણ આજ રમાડી છે એની ચેવી છે અમારા ગામમાં ધૂળેટી રમાય છે. આ સાઈડ લાવજો કહી દે કે મારું નામ બકુ દાદા છે પાછા. બુલેટ રમી દે. એક મિનિટ ઉભા રહો. પેલા ખરા લાય પેલા હું શાસ્ત્ર કરું પછી ટાઈમ હાર પર નાખો. યસ બોસ. મારું નામ બકુ દાદા છે. હા બક્કો દાદા પોફળો મને ઓનસી છે હા એલર્જી આવતો નહીં. કે મારા પર નાખતા ના આ અમારા ભાઈઓ રમશી. ની બક હમતું બા હા આપણે રીવા ડુલેટી નો અલગ છે પા તમને હા, ખબર છે તમે હા. લ્યો પકડો પેલા. કલર થી અમે ઓછું રમીએ છીએ હા રમીએ જે છીએ હોય બીજેથી. અમારે આ કલર વેસ્ટ મત કરો તમારે કોમ હા આવશે પણ પણ મારે રમાડા છે. એમ શાસ્ત્ર કરવા દો ભાઈ. ભજન શાસ્ત્ર કરવા દો આપણે એ રમાડીએ અમારે બોડીગાર્ડ એટલે આપણે જેમ નાઈ જાય છે રમાડીએ પકડો કે લ્યા એ બોડીગાર્ડ રહે તમે શું કરવા રાખ્યા છે? યસ બોસ બોડીગાર્ડ બે મૂર્ખાસી બોડીગાર્ડ મૂર્ખો છે એ અમે તો અને આ લે. બક્કુ દાદા વાળો મૂર્ખો છે. તમે આની છે તમે કાઢી દો. આ બે ભાઈ આપણી તો આ અટી ગયા. બોડીગાર્ડ નું કોમેડી મોણ છે બોડીગાર્ડ છે આપણો. આ જો આ પપ્પુ દાદા ધુલેટી હા પપ્પુ દાદા ધુલેટી અમારે તો પપ્પુ દાદા ધુલેટી ને આની બકુર દાદા ડુલેટી હા. પૂરી છે હા જો અમારી આ દેશી તમે- રમાડી અમે. અમારી ડુલેટી જો આ જો આપણે લે, પકડ લે. ડુલેટી ચાલુ કરો લે આપણી ઉપાડો એને. અલ્યા બોડીગાર્ડ જોઈ ગયા લ્યા. અલ્યા બોડીગાર્ડ અલ્યા બોસ શું કર્યો બધું બોસ? અલ્યા એ આ મૂર્ખો શિયો હતો લે. અલ્યા આ બધા આરી અમારી દેશી ડુલેટી અલ્યા તમારી ધૂળેટી ખરી છે પણ અલ્યા પણ હાકે આવી ના હોય. અમારી એ તો બધું હોય અમારે બધું હોય. કારણ કે અમારી ડુલેટી છે ને આ કે બધે પ્રખ્યાત છે શેંગારી બોસ કોઈ ધૂળેટી છે બોસ. અલ્યા દોસ્તી કરવા દે લે બકુ દાદાનું. ભરો બોડીગાર્ડ તું એકલો હું બોલે કલર લાય રમાડો થોડો રમાડો જી ચમચમ આપણા ગમી. હે મારે રહી ગયું અલ્યા કૂતરા ખાઈ જાય એ જીતુભા ને બોડીગાર્ડ બોડીગાર્ડ કૂતરો હરખો કરો આપણા ગમે ચમચમ રમાય છે એની ખબર પડે કે હા બોસ એકલા પેલા તો બોડીગાર્ડ રહી જાય એ જીતુભા હવે એને એમ કહેતો કે હું બક્કુ દાદો છું બક્કુ દાદો પણ બક્કુ દાદો નતો એની એક પેલા મોઢું તોરાવ આવ્યો કોણ છે એલો ખબર પડે. એ બોડીગાર્ડ પોણી જતા હોય હતાઈ દુ ખાલે. યસ બોસ. પકડ તમે આલે છે પોણી જતા ફટાફટ પેલો જઈ ગયો પોણી જતા જોશે. લુગડા ધોવાનું બરાશે કરીને ધોવો પડશે મને. તમે પછતા હો અધીપા. તમે પછતા હો કે હું કોણ છું ને એ તમને ખબર પડશે. મારું નામ બક્કુ દાદા પા હો. હાલ તો તું કોણ છે ખુદ તું જ નહીં ઓળખતો હોય ને એક તો છોકરાને આપણું ગાડી છે અને પાછા એના ફોર્મ વાળા મન નહીં ઓળખતા. પણ ચોથી ઓળખી તારા ગમત તું જોઈ તો તને ના ઓળખી. અલ્યા તમે હાથ જોડશો હમણાં ભાઈ. ગોદરા જેવો લાગે ચોથું પોણી જરા મોઢામાં હવે બોરે મારો ખોપ જો ખોપ બતાવો ખોપ. કોણ બતાવવાનું મને તો ખબર છે. એ ખોપ બતાવો બતાવો તમે જા. બતાવો. અરે બતાવો. અલ્યા શું શું બોલાય. દુખી તારું તું કોણ છે ખબર પડે. અલ્યા જીતુભા એટલે આ તો બકુ દાદો છે બક્કુ દાદો છે. એ કાઠું કરી દો અમાય અમાય શરમ આવે છે કે નહીં આમાં કેવું કોકના હાડકા કોકર કરી જોત કરી બક્કુ દાદો થતો પણ અમને થોડી ખબર હતી કે આ કૂતરા જેવું હેડ્યું આવ્યું તો અમારો પણ કૂતરું હશે પેલા તમારી ભેગો છો એ વખત ખબર પડે કે ના પડે. તમે જ જોયો તમે ઓળખ્યો છે ઉભા રહો હું પટાવું. કોક કરો પા ને કે બોડીગાર્ડ જોયો ને બક્કુ કેટલો દાદા ખોપ છે મારો. બક્કુ દાદા કેમ આવો વે કરીને આવ્યા ખોપ જો ખાલે ખોપ જો. હતા ઓળના એટલી ઘણી એવી મારી ખાધી. હા તો અમે હું કહેતા હતા કે અરે બક્કુ દાદો છે, પણ તમે ના પાડતા હતા બી. એ બોડીગાર્ડ બોલતો નહીં. આજે ગોમાળાને માફ કરી દીધા. યસ બોસ. શામ ખબર છે આજે ધુલેટી છે. યસ બોસ. એકી હોય ને આજે માફ કર્યા. યસ બોસ. એ ઉમાવલ્યા ઓય આ બધા બકુ દાદા હું બક્કુ દાદા ઉમાવ મારો આટલા ના કામ મરી જાઓ. ફોર્મ તો બા
સમજાઈ જાઓ કે મારો આખો ચેવો સમજાઈ જાઓ તમારો આખો ખરો સમજાઈ જાઓ હોય ને બાથીબા બાર ગૌ છોકરો તો હારા ખૂંખારો થયો ને હા તો છોકરો બંધ થઈ જાય સાચી વાત છે પણ આજ ઓળખાણા ના હાર્યા સાચી વાત આજ ના અલ્યા મારી આબરૂ કાઢી દે પાછો હવે વાહ વાહ કરે છે અલ્યા મને ગારામ રાખડ્યો છે ને. બક્કુ દાદા અલ્યા બોડીગાર્ડ પણ તમારે રમૂત રમાડ્યા છે હવે તમે જાવળી ઘેર પધારો અને નહીં ના આવો પછી આબુ હોય તો આજે ધૂળેટી છે કે તમે જાતા કરું છું હવે ફેર આવ્યો પણ ડોન થઈને આવ્યો અમારો દાડો ફર્યો છે પાછા અમે તમને આવા કરશો એ કે આજ તો તમે જાતા કરું છું શેમ કે તહેવાર છે ને એ કે તહેવારમાં કોઈ દાડો બકુ દાદો કોઈ ના બોલી હા બરોબર સમજી જાય ને તમારો નિયમ સારો છે બક્કુ દાદા આમ મારો નિયમ છે ને હા. ઓમ હું કડક છું હા. પણ ઓમ હું તમારો એકદમ છોકરા જેવો છું જો આજે હું આવતો હતો ને કે પહેલો જ મને છોકરાને લઈ ગયો લે ક્યાંકી લે હું કહું બોસ લા છોકરાને ઓવે કલર કરી નાખે આખી જિંદગી કોકનો કલર કર્યો છે એ તો ખબર છે મને એ કે બોડીગાર્ડ યસ બોસ આ અમે પેલી શિયાળા જેવી વાત થઈ ગઈ છે યસ બોસ પેલું શિયાળી આવે ને શિયાળું કલરમાં પડ્યું એ કે એના મનમાં વ્યાયામ થઈ ગયો કે હું ડોન છું બક્કુ દાદા એ ગમે છે હવે મારે જાવ છે શાકભાજી લેવા નકર ડોશી તપેલા મેલ છે માથામાં તમે તમારે ઉભા રહો હોય શાંતિ ના હવે હું મારા ઘેર જઉં છું હા જો જાવ એ જો બોસ મારે એ, બેહવા જોવા જાઉં છું બોસ હું એ જાઉં લે બક્કુ દાદા ખો બધી નહીં ઓળખતા હતી લ્યા હા મારું ગઢવાડા હા